હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું એકદમ ઢેફા જેવું દહીં. તો ફ્રેન્ડ્સ, ઘણા વ્યુઅર્સની કમેન્ટ દહીંમાં બિલકુલ પાણી બાઉલમાં જે દહીં જમાવેલું છે ને એ દહીં પણ એકદમ પરફેક્ટ જામેલું છે. તો આ વિડીયો જોયા પછી તમારું દહીં તો હું તમને ચોસલા પાડી તૈયાર થશે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલા આપને મળે. અહીંયા તો ચાલો બનાવીએ. આઈસ્ક્રીમને પણ એક બાજુ મૂકી દો એવું ઢેફા જેવું દહીં. દહીં જમાવવા માટે ગેસ પર કડાઈ મૂકેલી છે. પહેલાં આપણે કડાઈમાં 2 ચમચી જેટલું પાણી ઉમેરશું, જેથી દૂધ ગરમ થાય એટલે તળિયે ચોંટે નહીં. અહીંયા મેં અમૂલ ગોલ્ડનું ફૂલ ફેટ દૂધ લીધેલું છે. તમે તમારા ઘરમાં આવતું કોઈ પણ ફૂલ ફેટ દૂધનો ઉપયોગ કરી અને આ દહીં જમાવી શકો છો. દૂધ આપણે કડાઈમાં ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, ઘણાનો પ્રશ્ન એવો હોય છે કે ઉનાળામાં દહીં એકદમ ખાટું થઈ જતું હોય છે. તો આજે હું તમને દહીં જમાવવાની એવી ટ્રીક બતાવીશ કે તમારું દહીં એકદમ ઢેફા જેવું તૈયાર થશે અને બિલકુલ ખાટું પણ નહીં થાય. હવે આ દૂધ ગરમ થાય એ પહેલાં આપણે 1 ચમચો અલગ રાખી દઈશું. એનો આપણે આગળ ઉપયોગ કરશું. ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ રાખી અને દૂધ ગરમ કરી લઈશું. ઘણી વખત એવું પણ બનતું હોય છે કે દહીં જામી જાય તો દહીં જેવું આપણે જોતું હોય ને એવું સરસ ઢેફા જેવું નથી જામતું અને દહીંમાં પાણી છૂટું પડી જતું હોય છે. પણ જો તમે આ રીતે દહીં જમાવશો ને તો તમારું દહીં એકદમ ચોસલા પડે ને એવું સરસ જામશે. હવે અહીંયા 5 થી 7 મિનિટમાં જુઓ કે આપણું દૂધ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણું દહીં ઢેફા જેવું જામે એ માટે અહીંયા આપણે 1 પાઉચ જે 10 રૂપિયાનું મિલ્ક પાવડરનું પાઉચ આવે છે ને એ પાઉચ લીધેલું છે. તો મિલ્ક પાવડરનું પાઉચ આપણે જે દૂધ બચાવીને રાખેલું છે ને એમાં ઉમેરી દઈશું. અને મિલ્ક પાવડર આપણે દૂધ સાથે સરસ મિક્સ કરી લેશું. અહીંયા મિલ્ક પાવડર દૂધ સાથે સરસ મિક્સ થઈ ગયો છે. ડાયરેક્ટ જો તમે ગરમ દૂધમાં મિલ્ક પાવડર ઉમેરશો ને તો મિલ્ક પાવડરના ગઠ્ઠા જામી જશે. એટલે આ રીતે દૂધમાં મિક્સ કરીને પછી જ મિલ્ક પાવડર આપણે ગરમ દૂધમાં ઉમેરવાનો અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. ઉકળેલું દૂધ હોય ને એટલે દૂધમાં રહેલું થોડું ઘણું પાણીનો ભાગ હોય ને એ બળી જાય. એને હિસાબે દહીં તમારું એકદમ ઢેફા જેવું જામે. અહીંયા તમે જોઈ શકો છો કે દૂધમાં એકદમ મસ્ત ઉફાણ આવી ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને દૂધ ઠંડુ કરી લેશું. આ દૂધ ઝડપથી ઠંડુ થઈ જાય એ માટે પાણીમાં થોડા આઈસ ક્યુબ ઉમેરી દીધા છે. અને ગરમ દૂધનું તપેલું છે ને એ આપણે પાણી ઉપર મૂકી દેશું. આવું કરવાથી તમારું દૂધ ઝડપથી ઠંડુ થઈ જશે. હવે થોડીવાર આ રીતે ચમચો ફેરવતા રહેશું, જેથી દૂધ ઉપર મલાઈ ના બાજે. અહીંયા માત્ર 15 થી 20 મિનિટમાં જ દૂધ સરસ ઠંડુ થઈ ગયું છે. પણ સહેજ હૂંફાળું ગરમ રહેવું જોઈએ. એકદમ ઠંડુ દૂધ નથી કરવાનું, એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું. હવે જો તમારે દહીં મોળું જ જોતું હોય તો દહીંનું મેરવણ પણ તમારે મોરું ઉમેરવું પડશે. સહેજ પણ ખાટું તમે મેરવણ ઉમેરશો ને તો પણ તમારું દહીં ખાટું જામશે. તો દહીં જમાવવા માટે અહીંયા મેં એકદમ મોરું દહીં લીધેલું છે. આ ઘરનું જમાવેલું જ છે. દહીં આ રીતે ફેટી લેશું. અત્યારે મેં 2 ચમચી જેટલું દહીં લીધેલું છે. તો ફેટેલું દહીં છે આપણે દૂધ સાથે ઉમેરી દઈશું અને મિક્સ કરી લેશું. મેરવણ બધું જ દૂધ સાથે એકદમ સરસ મિક્સ થઈ જવું જોઈએ. તમે કુલ્લડ કહો ને એ કુલ્લડ દહીં આપણે જમાવશું. તો ઘણા લોકો એવી મથામણ કરતા હોય છે કે કુલ્લડમાં પહેલાં ફરતું દહીં લગાવી દે અને પછી દૂધ ઉમેરે. પણ આજે આપણે કોઈ વધારાની ઝંઝટ વગર આ દહીં જમાવવાનું છે. બધા દૂધ સાથે આપણે મેરવણ મિક્સ કરી દીધું છે. હવે મેરવણ મિક્સ કરેલું દૂધ આપણે કુલ્લડમાં લઈ લેશું. આ રીતે 2 કુલ્લડમાં આપણે દહીં જમાવશું. અને એની સાથે જ મારી પાસે આ રીતે એક કાચનું બાઉલ છે જે ઢાંકણવાળું છે. તો કાચના બાઉલમાં પણ આપણે દહીં જમાવી દઈશું. અને બાકીનું દૂધ છે એ આપણે કડાઈમાં જેમ જ રહેવા દઈશું. હવે બધું જ એકદમ સારી રીતે પેક થઈ જવું જોઈએ, તો જ તમારું દહીં પરફેક્ટ જામશે. હવે કુલ્લડ ઉપર આ રીતે આપણે પ્લેટ ઢાંકી દઈશું. અને જે કડાઈ છે ને કડાઈ ઉપર આ રીતે થાળી ઊંધી વાળી દઈશું. 4 જ કલાકમાં તમારું દહીં એકદમ પરફેક્ટ જામી જશે. દહીં જમાવ્યાને 4 કલાક થઈ ગઈ છે અને દહીં જામી ગયા પછી મેં દહીં ફ્રીજમાં મૂકી દીધેલું.
અહીંયા તમે જુઓ કે આપણું દહીં એકદમ ચોસલા પડતું તૈયાર થયું છે. આ રીતે હું દહીં હાથમાં રાખું છું ને તો પણ બિલકુલ પાણી છૂટું નથી પડતું. કુલ્લરનું દહીં પણ એકદમ સરસ જામી ગયું છે. એ રીતે આપણે કાચના બાઉલમાં જે દહીં જમાવેલું છે ને એ દહીં પણ એકદમ પરફેક્ટ જામેલું છે. હાથમાં લેતા બિલકુલ પાણી નથી પડતું. અહીંયા દહીંમાં બિલકુલ પાણી થયેલું નથી, મીન્સ કે આપણું દહીં એકદમ ઢેફા જેવું જામેલું છે. હવે જે આપણે કડાઈમાં દહીં જમાવેલું છે એ દહીંના તો હું તમને ચોસલા પાડીને બતાવી દઉં. તો તમે જેવી રીતના સ્વીટ બનાવો છો ને એવી સ્વીટ જેવું જ આ દહીંનું ચોસલું તૈયાર થયેલું છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણું દહીં કેટલું મસ્ત જામેલું છે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે પરફેક્ટ માપ અને બધી જ ટિપ્સ સાથે ચોસલા જેવા જામેલા દહીંની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.